વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 ઇંગ્લિશમાં યુનિટ નંબર 6 શીખીશું. વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં અમેરિકાના ખ્યાતનામ લેખિકા જે હેલન કેલરના જીવનની અવનવી વાતો એમના પોતાના શબ્દોમાં લખી છે. તો આપણા માટે ખૂબ જ પ્રેરણાદાયી અને નવું શીખવાનું મળે એવો આ ઓટોબાયોગ્રાફી સ્વરૂપે એક હેલન કેલરના પોતાના શબ્દોમાં જ લખેલો પાઠ છે. તો એના વિશે આપણે જોઈએ. આજે એક અલગ અહેસાસ થઈ રહ્યો છે કે બ્લાઇન્ડ વ્યક્તિનું જીવન કેવું હોય છે. બ્લાઇન્ડ વ્યક્તિ માટે પાણીનું એક ટીપું પણ મોટા સમુદ્ર સમાન છે. આજે આપણે એક એવા યુનિટની ચર્ચા કરવા જઈ રહ્યા છે જે મજબૂર કરે છે એ વિદ્યાર્થીનીને એવું કહેવા માટે કે આઈ લવ યુ ટીચર. વિદ્યાર્થી મિત્રો, તમે ખૂબ સરસ રીતે સમજી ગયા હશો કે આ હેલન કેલરનો જ પાઠ છે. તો એની આજે આપણે ચર્ચા કરીશું. હેલન કેલર એક એવી છોકરી, એક એવી સ્ત્રી, એક એવું વ્યક્તિત્વ હતું જે બંને રીતે અંધ પણ છે અને સાંભળી પણ શકતી નથી. તો એવી વ્યક્તિને જ્યારે કોઈ શીખવાડે ત્યારે ચેલેન્જ સૌથી પહેલાં એ આવે છે કે એ જોઈ નથી શકતું, સાંભળી નથી શકતું, તો એને શીખવાડવું કેવી રીતે. તો આવા જ એક અદ્ભુત શિક્ષકની વાત કરવી છે આપણે. અને આ સમયે ડેફિનેટલી મને ચાણક્યના શબ્દો યાદ આવે છે कि शिक्षक कभी साधारण नहीं होता, प्रलय और निर्माण उसकी गोद में पलते हैं. તો આ વાક્યને અહીં મિસ સુલીવાને ખરેખર સાર્થક કરી બતાવ્યું છે. આ શિક્ષકે એટલે જે હેલન કેલરના મોઢામાંથી શબ્દો નીકળે છે કે આઈ લવ યુ ટીચર. તો વિદ્યાર્થી મિત્રો, આવા અદ્ભુત પાઠની ચર્ચા કરવા આપણે જઈ રહ્યા છે. તો પાઠ વિશે આગળ શીખીએ. હેલન કેલર બીકેમ deaf and blind when she was very young. તો ચિત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ કે જે હેલન કેલર હોય છે એ ખૂબ જ નાની ઉંમરમાં ડીફ એટલે બહેરા અને બ્લાઇન્ડ એટલે અંધ થઈ ગયા હોય છે. Since she was deaf, she did not learn to speak. અને હેલન કેલર ડીફ એટલે બહેરા હોવાથી શી ડીડ નોટ લર્ન ટુ સ્પીક, હેલન કેલરને બોલતા પણ આવડ્યું નહીં. સો હર પેરેન્ટ્સ વેર એક્સ્ટ્રીમલી વોરીડ એટલે ચિંતાતુર. અને એના લીધે હેલન કેલરના માતા પિતા જે હતા એ ખૂબ જ ચિંતાતુર રહેતા. એન્ડ ધેન ધે ફાઉન્ડ મિસ સુલીવાન અ ટીચર ફોર ધ ડીફ એન્ડ બ્લાઇન્ડ. અને ત્યાર પછી હેલન કેલરને મિસ સુલીવાન નામના ટીચર મળી જાય છે. ધેટ ચેન્જ હેલન્સ લાઈફ. અને જે મિસ સુલીવાને હેલનનું જીવન બદલી નાખ્યું. તો અહીં આપણે ચિત્રની અંદર જોઈ શકીએ છીએ એ હેલન કેલરના ટીચર હોય છે. એન્ડ હિયર ઇઝ એન અકાઉન્ટ ઓફ ધ ટર્નિંગ પોઈન્ટ ઇન હર લાઈફ ઇન હર ઓવન વર્ડ્સ. તો અહીંયા હેલન કેલરના જીવનના સંક્રાંતિકાળનો અહેવાલ હેલન કેલરે એના શબ્દોમાં જ ઓટોબાયોગ્રાફી સ્વરૂપે રજૂ આપ્યો છે. તો જેને આપણે પાઠ સ્વરૂપે જોવાનું છે. હેલન કેલરના લખેલા શબ્દો છે આ પાઠમાં. આઈ સ્ટીલ રિમેમ્બર ધેટ મોર્નિંગ ઓફ ધ યર 1887. 1887ની સાલ હોય છે. ત્યારે હેલન કેલરને હજી યાદ હોય છે કે એ સવારે એને હેલન કેલરને યાદ હોય છે. આઈ વોઝ જસ્ટ 7 years ઓફ એજ ધેન. ત્યારે હેલન કેલર માત્ર 7 વર્ષની ઉંમરની હતી. માય ટીચર એન સુલીવાન કેમ ટુ અવર હાઉસ ધેટ ડે. એ દિવસે હેલન કેલરના ટીચર જે હોય છે મિસ સુલીવાન એમના ઘરે આવ્યા હોય છે. નેક્સ્ટ ડે સી લીડ મી ઇન ટુ હર રૂમ. અને પછી બીજા દિવસે મિસ સુલીવાન હેલન કેલરને એના રૂમમાં લઈ ગયા એન્ડ ગેવ મી અ ડોલ.
અને પછી હેલન કેલરને એક ઢીંગલી આપી. આઈ પ્લેડ વિથ ઇટ ફોર અ વાઇલ. એ ઢીંગલી વડે હેલન કેલર થોડી વાર માટે રમી. ધેન મિસ સુલિવાન મેડ સમ ફિંગર મુવમેન્ટ્સ ઓન માય પામ. અને ત્યાર પછી મિસ સુલિવાન આવી રીતે હેલન કેલરના હાથની અંદર થોડી આંગળીઓ ફેરવે છે. એન્ડ ઇટ વોઝ એન એક્સાઇટિંગ એક્સપિરિયન્સ. ત્યારે ખરેખર હેલન કેલરને એ રોમાંચક અનુભવ લાગતો હતો. And I got interested in that play and started imitating the movement she made with her finger. Imitate એટલે નકલ કરવું. અને પછી હેલન કેલરને રમતમાં રસ પડ્યો અને મિસ સુલિવાન જે એને આંગળીથી હથેળીમાં લખે છે એ ફેરવેલી આંગળીઓની હેલન કેલર નકલ કરવા લાગી. એન્ડ વેન આઈ ફાઇનલી સક્સીડ ઇન ડુઈંગ ધેટ કરેક્ટલી. અને જ્યારે આવી રીતે હેલન કેલર છેલ્લે બરાબર મૂવમેન્ટ કરવામાં સફળ થયો હોય છે ત્યારે આઈ વોઝ થ્રિલ. ત્યારે હેલન કેલર એકદમ ઉત્તેજિત થઈ જાય છે. એન્ડ આઈ ડિડન્ટ નો ધેટ આઈ વોઝ સ્પેલિંગ ડોલ. ત્યારે હેલન કેલરને ખબર નથી હોતી કે ડોલનો સ્પેલિંગ એ સાચી રીતે લખ્યો હોય છે. તો અહીંયા ચિત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ હેલન કેલરના હાથમાં એક ઢીંગલી છે અને એ ઢીંગલી આપીને મિસ સુલિવાન એની બીજી હથેળીમાં એનો સ્પેલિંગ લખે છે. એન્ડ સમ ડેઝ લેટર. અને પછી થોડા દિવસો પછી વી વેર વોકિંગ ઇન અવર ગાર્ડન. અમે અમારા બાગમાં ફરી રહ્યા હતા. સડનલી માય ટીચર પુટ માય હેન્ડ અંડર ધ વોટર ટેપ. અચાનક જ મિસ સુલિવાન જે હોય છે એ હેલન કેલરનો હાથ પાણીના નળ નીચે રાખી દે છે. એન્ડ એઝ ધ કુલ ફ્લો ઓફ વોટર રેન ઓવર વન હેન્ડ. ઠંડા પાણીની ધાર મારા એક હાથ પર પડી રહી હતી. એન્ડ ધ સ્પેલ્ટ વોટર ઓન માય અધર પામ. અને પછી હેલન કેલર બીજી હથેળી પર WATERનો સ્પેલિંગ એટલે કે વોટરનો સ્પેલિંગ લખ્યો હોય છે. તો અહીં ચિત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ બગીચાની અંદર હેલન કેલરનો હાથ પાણીના નળ નીચે છે અને મિસ સુલિવાન આવી રીતે ત્યાં દેખાય છે. એન્ડ વી પ્લેડ ધીસ ગેમ એવરી ડે ટચિંગ ડિફરન્ટ ઓબ્જેક્ટ. અને આ રીતે જુદી જુદી વસ્તુઓનો સ્પર્શ કરી અમે રોજ આવી રમતો રમતા હતા. એન્ડ ઇટ અવેકન માય સોલ. તો ખરેખર એનાથી હેલન કેલરનો સોલ એટલે આત્મા અને અવેકન એટલે જાગૃત થયો. હેલન કેલરનો આત્મા જાગી ઉઠ્યો. એન્ડ આઈ કેમ ટુ નો ધેટ એવરીથિંગ હેડ અ નેમ. અને પછી હેલન કેલરને એવું લાગે છે કે દરેક વસ્તુને નામ હતું. તેની હેલન કેલરને ખબર પડે છે. નાવ ઇચ નેમ ગેવ બર્થ ટુ અ ન્યૂ થોટ. અને પછી હેલન કેલરને એવું લાગે છે કે દરેક નામ નવા જ વિચારને જન્મ આપતું હોય છે. એન્ડ એવરી ઓબ્જેક્ટ આઈ ટચ સીમ ટુ થ્રોબ વિથ અ લાઈફ. અને હું જેને સ્પર્શ કરતી હતી તે દરેક ચીજ મને જીવંત લાગતી હતી. એન્ડ આઈ વોઝ કનેક્ટેડ વિથ ધ વર્લ્ડ થ્રુ ઓલ ધ વર્ડ્સ. અને પછી હેલન કેલર બધા જ શબ્દો દ્વારા હું વિશ્વ સાથે સંપર્કમાં આવી એવું હેલન કેલર અહીં કહે છે. મિસ સુલિવાન યુઝ ટુ ટેક મી ટુ લોંગ વોક એવરી મોર્નિંગ. અને પછી તો દરરોજ સવારે મિસ સુલિવાન મને દૂર સુધી ફરવા લઈ જતા. એન્ડ આઈ હેડ અ લોટ ઓફ ક્વેશ્ચન ટુ આસ્ક. પૂછવા માટે મારી પાસે અનેક પ્રશ્નો હતા પણ હેલન કેલર બોલી શકતી ન હતી. એને કારણે મિસ સુલિવાનને ઘણું બધું એ પૂછી ન શકતી. અને એના કારણે હેલન કેલર શું કરે છે, આઈ વુડ રાઇટ સમથિંગ ઓન હર પામ. અને એના કારણે ઇન ટર્ન શી વુડ ટોક ઇન ટુ માય પામ એઝ પીપલ ટોક ઇન ટુ બેબીઝ ઇયર. ત્યારે હું તેમના હથેળીમાં કંઈક લખતી એટલે હેલન કેલર મિસ સુલિવાનના હાથમાં કંઈક લખતા અને એના બદલામાં જેવી રીતે લોકો બાળકના કાનમાં કહે છે તેવી રીતે મારી હથેળીમાં મિસ સુલિવાન લખતા હોય છે. એન્ડ માય ટીચર સેટિસ્ફાઈડ માય ક્યુરિયોસિટી. ક્યુરિયોસિટી એટલે જિજ્ઞાસા અને સેટિસ્ફાઈડ એટલે સંતોષવું.
અને આ રીતે હેલન કેલરને જે જાણવાની જિજ્ઞાસા વૃત્તિ વધતી એ જિજ્ઞાસાને મિસ સુલીવાને સંતોષી. નાવ એવરીથિંગ અરાઉન્ડ મી વોઝ ફૂલ ઓફ લાઈફ, લવ એન્ડ જોય. અને હવે મારી આસપાસની દરેક વસ્તુ મને જીવન, પ્રેમ અને આનંદથી ભરેલી લાગતી, એવું હેલન કેલર અહીં કહે છે. અને ત્યાર પછી ચિત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ જે મિસ સુલીવાન હોય છે અને બાજુમાં જે હેલન કેલર હોય છે. તો અહીંયા જે હવે આગળનો સ્ટેજ જે હોય છે એના વિશે જોઈએ. ધ સેકન્ડ સ્ટેજ ઓફ લર્નિંગ વોઝ મોર ડિફિકલ્ટ. પહેલો તબક્કો જે હોય છે શીખવાનો શબ્દો દ્વારા છે. મિસ સુલીવાન એને હથેળીમાં કંઈક લખે છે અને એને એક વસ્તુ આપવામાં આવે છે અને એની હથેળીમાં લખે છે. તો પહેલો તબક્કો શબ્દો દ્વારા હતો એટલે થોડો સરળ હતો. પણ હવે આ જે સેકન્ડ સ્ટેજ છે એ થોડો લર્નિંગ વોઝ મોર ડિફિકલ્ટ, પરંતુ આ બીજો તબક્કો થોડો વધારે અઘરો હતો. એન્ડ ઇટ વોઝ ઓલ્સો બેઝ ઓન ધ સેન્સ ઓફ ટચ. અને ખરેખર આ બીજો તબક્કો સ્પર્શેન્દ્રિય પર આધારિત હતો. મિસ સુલીવાન વુડ સ્પીક અ વર્ડ. મિસ સુલીવાન એક શબ્દ બોલતા હોય છે. એન્ડ આસ્ક મી ટુ ટચ હર લિપ્સ એન્ડ થ્રોટ સ્લોવલી. અને પછી હેલન કેલરને તેમના હોઠ અને ગળાને ધીમેથી સ્પર્શ કરવાનું કહેતા હતા. એન્ડ આઈ લર્ન ટુ સ્પીક થ્રુ ધ મૂવમેન્ટ ઓફ ધ લિપ્સ એન્ડ વાઇબ્રેશન ઇન ધ થ્રોટ. અને આ રીતે પછી હેલન કેલર હોઠના હલનચલન અને ગળામાંથી વાઇબ્રેશન, ગળામાંથી કંપન ઉત્પન્ન થતું હોય છે અને એમાંથી હેલન કેલર થોડું બોલતા શીખી. વેન આઈ અટર્ડ માય ફર્સ્ટ વર્ડ. અને જ્યારે હું મારો પ્રથમ શબ્દ બોલી ત્યારે ઇટ ગેવ મી બાઉન્ડલેસ ડિલાઇટ. બાઉન્ડલેસ એટલે અપરંપાર, અતિશય, ખૂબ જ, અને ડિલાઇટ એટલે આનંદ. ત્યારે હેલન કેલર પહેલો શબ્દ બોલતા શીખે છે એને અતિશય આનંદ થયો હોય છે. And now I started talking with my toys, stones, trees and birds in the garden. અને પછી તો હેલન કેલર એના રમકડા સાથે, બગીચામાં રહેલા પથ્થરો સાથે, બાગમાં રહેલા વૃક્ષો સાથે અને પક્ષીઓ સાથે વાત કરવા લાગી. I felt amaze and delight as my sister ran to me when I called her. અને પછી જ્યારે હેલન કેલર એની બહેનને બોલાવી હોય છે અને એની બહેન હેલન કેલર પાસે દોડતી આવે છે ત્યારે આઈ ફેલ્ટ અમેઝ. ત્યારે હેલન કેલરને થોડું આશ્ચર્ય થાય છે એન્ડ ડિલાઇટેડ, અને ખૂબ જ આનંદ થયો હોય છે. એન્ડ માય ડોગ ઓબેડ માય કમાન્ડ. અને પછી હેલન કેલરનો કૂતરો પણ એનો કમાન્ડ, જે સૂચનાઓનો પાલન કરતો હતો. તો આ જોઈને હેલન કેલર એટલી બધી આવી રીતે આનંદિત બની જાય છે. એન્ડ આઈ વોઝ એબલ ટુ સ્પીક. અને પછી હેલન કેલરને હવે એવું લાગે છે કે ખરેખર હવે એ બોલતા શીખી ગઈ છે. એન્ડ ઇટ વોઝ અ મિરેકલ. તો ખરેખર આ બોલવાનો એક ચમત્કાર હતો. વેન આઈ સ્ટડીડ સિરિયસલી ઇટ સીમ મોર લાઈક પ્લે ધેન વર્ક. અને પછી હેલન કેલર સ્ટડીડ સિરિયસલી, ગંભીરતાપૂર્વક અભ્યાસ કરતી હતી ત્યારે પણ ઇટ સીમ મોર લાઈક પ્લે ધેન વર્ક. હેલન કેલરને કામ કરતાં રમત જેવું વધારે લાગતું. વેન એવર એનીથિંગ ડિલાઇટેડ ઓર ઇન્ટરેસ્ટેડ મી. જ્યારે મને આનંદ થાય છે કે રસ પડે ત્યારે મિસ સુલીવાન વુડ ટોક અબાઉટ ધેટ એઝ ઇફ સી વેર અ લિટલ ગર્લ હરસેલ્ફ. ત્યારે મિસ સુલીવાન જાણે કે પોતે જ એક નાની છોકરી હોય તેમ તે વિશે હેલન કેલરની સાથે વાત કરતા. એન્ડ સી ટોટ અ સબ્જેક્ટ લાઇક સાયન્સ બાય મેકિંગ ઇટ સો ઇન્ટરેસ્ટિંગ. અને પછી તો વિજ્ઞાન જેવા વિષયોને તો એટલો રસમય બનાવીને શીખવતા કે ધેટ આઈ રિમેમ્બર એવરીથિંગ. મિસ સુલીવાને શીખવાડેલું હેલન કેલરને બધું જ યાદ રહેતું. એન્ડ ફાઇનલી માય ટીચર બિગેન ટીચિંગ મી ટુ રીડ. અને પછી છેલ્લે મિસ સુલીવાન જે હોય છે હેલન કેલરને વાંચતા શીખવાનું શરૂ કરે છે.
ચિત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ જે ABCD અક્ષરો લખેલું છે એ બ્રેલ લિપિમાં લખેલું લખાણ છે, અને બાજુમાં રહેલું જે છે એ ઓર્ડિનરી ટાઈપરાઇટર એટલે કે સામાન્ય સાદું ટાઈપરાઇટર છે. પહેલાંના સમયમાં આવું સાદું ટાઈપરાઇટરનો ઉપયોગ થતો હોય, જ્યારે અત્યારે આપણે જોઈ શકીએ છીએ અત્યારે કમ્પ્યુટર ઉપર આપણે કોઈ પણ પ્રિન્ટ આપણે કાઢી શકીએ છીએ. તો હેલન કેલર હવે વાંચતા કેવી રીતે શીખે છે? તો આઈ ફર્સ્ટ રીડ રેઝ લેટર્સ. રેઝ લેટર એટલે ઉપસાવેલા અક્ષરો, અહીંયા આપણે બ્રેલ લિપિમાં જોઈ શકીએ છીએ. તો હેલન કેલર સૌથી પહેલાં ઉપસેલા અક્ષરો વાંચતા શીખે છે. ધેન લેટર એટલે પછીથી થોડા સમય બાદ રીડ વિથ બ્રેલ. થોડા સમય બાદ હેલન કેલર બ્રેલ લિપિમાં વાંચતા શીખી. આઈ લર્ન ટુ રાઇટ વિથ બોથ ઓર્ડિનરી એઝ વેલ એઝ બ્રેલ ટાઈપરાઇટર. અને પછી હેલન કેલર ઓર્ડિનરી એટલે સાદું સામાન્ય તેમજ બ્રેલ ટાઈપરાઇટર વડે લખતા શીખી. એન્ડ આઈ વોઝ વેલ ઓન માય પાથ ટુ બીકમિંગ અ વેલ એડ્યુકેટેડ પર્સન. અને પછી હેલન કેલર એક શિક્ષિત વ્યક્તિ બનવાના માર્ગ પર પ્રગતિ કરી રહી હતી. એન્ડ આઈ વોઝ પ્રોવાઇડેડ all the possible opportunities to develop my abilities. Possible એટલે શક્ય, પ્રોવાઇડેડ એટલે પૂરું પાડવું, અને ઓપોર્ચ્યુનિટીસ એટલે તક, ડેવલપ એટલે વિકસાવવા માટે, અને એબિલિટીસ એટલે શક્તિઓ. તો ખરેખર મારી ક્ષમતાઓને વિકસાવવાની બધી જ શક્ય તક મને આપવામાં આવી હતી. એન્ડ આઈ મેડ ધ મેક્સિમમ યુઝ ઓફ ધેમ. મેં તેનો મેક્સિમમ એટલે મહત્તમ વધારેમાં વધારે ઉપયોગ કર્યો. એન્ડ આઈ ડેવલપ ગ્રેટ કોન્ફિડન્સ. અને મેં મારો આત્મવિશ્વાસ ખૂબ જ વધ્યો. એન્ડ આઈ ઇવન વિઝિટેડ ધ પ્રેસિડન્ટ ક્લિવલેન્ડ એટ ધ વ્હાઇટ હાઉસ. અને પછી હેલન કેલરનો શીખવાનો આત્મવિશ્વાસ ખૂબ વધે છે, એના કારણે હું વ્હાઇટ હાઉસના જે રાષ્ટ્રપ્રમુખ ક્લિવલેન્ડને પણ હેલન કેલર મળી હતી. તો જો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વ્હાઇટ હાઉસનું ચિત્ર જોઈ શકીએ છીએ. તો જે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ હોય છે ક્લિવલેન્ડ નામના વ્યક્તિને હેલન કેલર એ સમયે મળી હતી. ઇન 1890 એટ ધ એજ ઓફ અબાઉટ 10. અને પછી હેલન કેલર 1890માં છે પોતે 10 વર્ષની ઉંમરે આઈ મૂવ ટુ ધ પર્કિન્સ ઇન્સ્ટિટ્યુશન. અને ત્યારે હેલન કેલર પર્કિન્સ ઇન્સ્ટિટ્યુશનમાં પ્રવેશ લીધો હોય છે. એન્ડ હિયર માય ટીચર એન સુલિવન કન્ટિન્યુ ટુ ટીચ મી. ત્યારે એના શિક્ષિકા જે એન સુલિવને એને ભણાવવાનું ચાલુ રાખ્યું હોય છે. એન્ડ આઈ કુડ મેક ફ્રેન્ડ્સ વિથ અધર બ્લાઇન્ડ ચિલ્ડ્રન હિયર. ત્યારે હેલન કેલર અહીં બીજા અંધ બાળકો સાથે મૈત્રી કરી શકી. એન્ડ માય લોનલીનેસ બિગન ટુ ડિસઅપિયર. લોનલીનેસ એટલે એકલતા, એકલાપણું, અને ડિસઅપિયર એટલે અદૃશ્ય થવું. ત્યારે હેલન કેલરની એકલતા દૂર થઈ. અને માય પ્રોગ્રેસ ઓફ લર્નિંગ ઇમ્પ્રૂવ ક્વાઇટ વેલ. પ્રોગ્રેસ એટલે એની ભણવાનું જે શિક્ષણની પ્રગતિ જે હોય છે ક્વાઇટ વેલ, ઘણી સારી થઈ ગઈ. એન્ડ આઈ લર્ન લેટિન, જર્મન એન્ડ એરિથમેટિક. અને પછી હેલન કેલર પર્કિન્સ ઇન્સ્ટિટ્યૂટમાં લેટિન, જર્મન અને ગણિત શીખી હતી. ઇન 1896 આઈ મૂવ ટુ ધ કેમ્બ્રિજ સ્કૂલ ફોર યંગ લેડીઝ ઇન મેસેચ્યુસેટ્સ. અને પછી હેલન કેલર 1896માં મેસેચ્યુસેટ્સની કેમ્બ્રિજ સ્કૂલ ફોર યંગ લેડીઝમાં હેલન કેલરે પ્રવેશ લીધો. એન્ડ ધીસ વોઝ રિયલી અ ગ્રેટ અચીવમેન્ટ ફોર અ લેડી લાઇક મી. અચીવમેન્ટ એટલે સિદ્ધિ. who was blind, deaf and could barely produce sound for communication. ત્યારે મારા જેવી અંધ, બધિર અને કોમ્યુનિકેશન વાતચીત માટે મુશ્કેલીથી થોડા શબ્દો બોલી શકતી સ્ત્રી માટે ખરેખર આ એક ખૂબ મોટી એવી અચીવમેન્ટ, સિદ્ધિ હતી હેલન કેલર માટે.
એન્ડ આઈ બિગેન રાઇટિંગ પોએમ્સ એન્ડ સ્ટોરીઝ. અને પછી મેં કવિતા અને વાર્તા લખવાનું શરૂ કર્યું શોર્ટલી બિફોર માય એક્ઝામિનેશન. અને પછી મારી પરીક્ષાના થોડા દિવસો પહેલાં જ આઈ લોસ્ટ માય ફાધર. મારા પિતાજીનું મૃત્યુ થયું હતું. મારા પિતાજીને મેં ગુમાવી દીધા એવું હેલન કેલર અહીં કહે છે. એન્ડ ઓલ ધો ઇમોશનલી ડિસ્ટર્બ, ત્યારે ખરેખર આવી રીતે માનસિક રીતે અસ્વસ્થ હોવા છતાં આઈ ડીડ માય બેસ્ટ ઇન ધ એક્ઝામિનેશન. મેં પરીક્ષા માટે ખૂબ મહેનત કરી. માય ટીચર કુડ નોટ એકમ્પની મી ટુ ધ એક્ઝામિનેશન હોલ. ત્યારે મારી શિક્ષિકા જે એન સુલિવાન હોય છે એ પરીક્ષા ખંડમાં સાથે આવી શકતા નહોતા. એન્ડ ધેર આર ટીચર સ્પેલ્ડ આઉટ ધ ક્વેશ્ચન ઇન માય હેન્ડ. ત્યારે પરીક્ષા ખંડમાં રહેલા જે બીજા ટીચર હોય છે એ બીજા ટીચર મિસ સુલિવાન બીજા ટીચર હેલન કેલરના હથેળીમાં પ્રશ્નો લખતા. એન્ડ આઈ ટાઈપ આઉટ ધ આન્સર. અને હેલન કેલર એ બીજા ટીચરના હાથમાં જવાબો ટાઈપ કરતા હોય છે. વેન ધ રિઝલ્ટ વોઝ ડિક્લેર. અને જ્યારે પરિણામ જાહેર થયું ત્યારે આઈ વોઝ સો ફૂલ ઓફ જોય ટુ હિયર ધેટ આઈ હેડ પાસ્ડ ઓલ ધ સબ્જેક્ટ. ત્યારે બધા જ વિષયોમાં હેલન કેલર ઉત્તીર્ણ થઈ હતી એ જાણીને હેલન કેલરને ખૂબ જ આનંદ થયો. એન્ડ આઈ રિમેમ્બર માય ફર્સ્ટ ડે એટ ધ રેડક્લિફ કોલેજ ઇન 1900. ત્યારે 1900માં રેડક્લિફ કોલેજનો પહેલો દિવસ હેલન કેલરને યાદ છે. આઈ ન્યૂ ધેર વેર ચેલેન્જીસ ઇન માય વે. ત્યારે હેલન કેલરના માર્ગમાં ઘણી બધી ચેલેન્જીસ, મુશ્કેલીઓ હતી, બટ આઈ વોઝ ઈગર ટુ ઓવરકમ ધેમ. છતાં હેલન કેલર જાણતી હતી કે તેના પર વિજય મેળવવા માટે એ આતુર હતી. તો અહીંયા આપણે ચિત્રની અંદર જોઈ શકીએ છીએ જે હેલન કેલરે 1900ની સાલમાં રેડક્લિફ કોલેજમાં એડમિશન લીધું હોય છે એનો પહેલો દિવસ હેલન કેલરને યાદ હોય છે. ધ પ્રોફેસર લુક ફાર અવે એઝ ઇફ દે વેર સ્પીકિંગ થ્રુ અ ટેલિફોન. ત્યારે અધ્યાપકો જાણે કે ટેલિફોન દ્વારા બોલતા હોય તેટલા દૂર લાગતા હતા. એન્ડ ધ લેક્ચર્સ વેર સ્પેલ ઇન ટુ માય પામ્સ એઝ રેપિડલી એઝ પોસિબલ. અને કોલેજમાં હોવાથી જે લેક્ચર હોય છે એ પ્રોફેસરો બને એટલી ઝડપથી હેલન કેલરની હથેળીમાં વ્યાખ્યાનો ઉતારતા હોય છે. એન્ડ આઈ વુડ નોટ ડાઉન વોટ એવર આઈ રિમેમ્બર વેન આઈ વેન્ટ બેક હોમ. અને પછી ઘરે આવીને જેટલું હેલન કેલરને યાદ રહેતું હોય છે એ બધું જ વસ્તુની એ હેલન કેલર નોંધ કરી નાખતી. એન્ડ હિયર આઈ બિગન ટુ રાઇટ અબાઉટ માય લાઈફ. અને ત્યાર પછી હેલન કેલરે એના જીવન વિશે લખવાનું શરૂ કર્યું. આઈ રોટ ધ સ્ટોરી બોથ ઇન બ્રેલ એન્ડ ઓન અ નોર્મલ ટાઈપરાઇટર. અને પછી હેલન કેલરે આત્મકથા બ્રેલ લિપિમાં પણ અને સાદા ટાઈપરાઇટર પર પણ લખી. એન્ડ ધ સ્ટોરી ઓફ માય લાઈફ વોઝ એડિટેડ બાય જોન મેસી. અને મારી આત્મકથાનું સંપાદન જોન મેસી નામના જે ઇંગ્લિશ રાઇટર હોય છે એ ઇંગ્લિશ રાઇટરે કર્યું હતું. ધ રાઇટિંગ વોઝ પબ્લિશ્ડ ઇન મેગેઝિન ઇન 1903. અને 1903માં હેલન કેલરનો આ સામયિકમાં અંક પ્રસિદ્ધ થયો. એન્ડ આઈ વોઝ પેઇડ ફોર ઇટ. અને આ સામયિક માટે હેલન કેલરને પૈસા પણ ચૂકવવામાં આવ્યા. એન્ડ વી ધ બ્લાઇન્ડ આર ઇનડેપ્ટેડ ટુ લુઈ બ્રેલ એઝ મેનકાઇન્ડ ઇઝ ટુ ગ્યુટનબર્ગ. ઇનડેપ્ટેડ એટલે ઋણી હોવું. કે બ્લાઇન્ડ્સ આર ઇનડેપ્ટેડ ટુ લુઈ બ્રેલ. અંધજનો જે છે એ લુઈ બ્રેલને આભારી છે. એઝ મેનકાઇન્ડ ઇઝ ટુ ગ્યુટનબર્ગ. અને માણસ જાત જે છે એ ગ્યુટનબર્ગને આભારી છે. તો ખરેખર ગ્યુટનબર્ગ છે ચિત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ. અને પહેલું ચિત્ર છે એ લુઈ બ્રેલનું ચિત્ર છે. માનવજાત જે ગ્યુટનબર્ગને આભારી છે. તો ગ્યુટનબર્ગે કાગળ ઉપર છાપકામ કરવાનું સૌપ્રથમ કાર્ય શરૂ કરેલું. અને એટલા માટે જ આપણે આ સમગ્ર માનવજાતિ ગ્યુટનબર્ગને આભારી છે એમ કહેવામાં આવે છે. જ્યારે અંધજનો
લુઈ બ્રેલના આભારી છે, ઋણી છે. તો ઓન 28 જૂન 1904, 28 જૂન 1904માં આઈ ગ્રેજ્યુએટેડ ફ્રોમ ધ રેડક્લિફ કોલેજ. હેલન કેલર રેડક્લિફ કોલેજમાંથી સ્નાતક થઈ. એન્ડ આઈ ફેલ્ટ પ્રાઉડ ધેટ આઈ બીકેમ ધ ફર્સ્ટ deaf blind person to earn a Bachelor of Arts degree. ત્યારે બેચલર ઓફ આર્ટ્સ એટલે કે બીએની જે ડિગ્રી, કોલેજની જે ડિગ્રી હોય છે એ હેલન કેલર કોલેજની ડિગ્રી પ્રાપ્ત કરી. અને એ કોલેજની ડિગ્રી પદવી પ્રાપ્ત કરનાર હેલન કેલર સૌ પ્રથમ ડીફ એન્ડ બ્લાઇન્ડ પર્સન, બધિર અંધ વ્યક્તિ, પહેલી વ્યક્તિ હતી. અને એનો ગર્વ હેલન કેલર, આઈ ફેલ્ટ પ્રાઉડ, તેનો હેલન કેલરને ખૂબ ગર્વ થયો. એન્ડ આઈ બિગન ટુ ફીલ, અને પછી હેલન કેલરને એવું લાગ્યું કે ધેટ આઈ મસ્ટ એડ્યુકેટ પીપલ ઓન વેઝ ટુ હેલ્પ ધ બ્લાઇન્ડ. અને પછી અંધજનોને વિવિધ રીતે મદદ કરવા માટે મારે હવે લોકોને જાગૃત કરવા જોઈએ એવું હેલન કેલરને લાગે છે. My prime goal in my life was to spread awareness regarding the poor, neglected state of the blind. અને પછી મારા જીવનનો મુખ્ય ધ્યેય જે હોય છે, હેલન કેલર કહે છે કે અંધજનોની જે નબળી અને ઉપેક્ષિત સ્થિતિ છે, તેમની જન્મજાત ક્ષમતાઓ છે અને તેમની પ્રેરણાઓ વિશે જાગૃતતા ધેર ઇન્નેટ એબિલિટીઝ, એટલે કે જે ક્ષમતાઓ છે એન્ડ ધેર ઇન્સ્પિરેશન. I had to raise fund not only to sustain a living for myself but also to start project to remove darkness and miseries from the lives of other blind people. અને આ રીતે ઇન્નેટ એબિલિટીઝ એટલે કે જે જન્મજાત ક્ષમતાઓ છે અને એમની ઇન્સ્પિરેશન, જે પ્રેરણાઓ છે, એના વિશે એમણે હેલન કેલરનો મુખ્ય ઈરાદો જાગૃતતા ફેલાવવાનો હતો. અને એટલા માટે હેલન કેલરે રેઝ ટુ ફંડ નોટ ઓનલી ટુ સસ્ટેન અ લિવિંગ ફોર માયસેલ્ફ, એટલે હેલન કેલરે પોતાના માટે જીવન નિર્વાહ માટે નહીં પણ બીજા અંધજનોના જીવનમાંથી અંધકાર અને દુઃખ દૂર કરવા માટેની હેલન કેલરે યોજનાઓ શરૂ કરવા માટે ભંડોળ ઊભું કરવાનું કાર્ય કર્યું. And I strongly felt that I must give the others what I had gained from my teacher and. અને પછી હેલન કેલરને જે હેલન કેલરના જે શિક્ષિકા બહેન હોય છે, મિસ સુલિવાન જે હોય છે, એ મિસ એન સુલિવાન પાસેથી જે હેલન કેલરે આ પ્રાપ્ત કર્યું તે મારે હવે બીજાને આપવું જ જોઈએ એવું હવે મને દ્રઢપણે લાગતું હતું એવું હેલન કેલર કહે છે. Then came a dark cloud in my sky. અને પછી મારા જીવનના આકાશમાં ફરી કાળું વાદળું આવી ગયું. I was deeply concerned about that. મને તે વિશે ખૂબ જ ચિંતા થતી હતી. My teacher's eyesight was worsening day by day. કારણ કે મારા ટીચરની આંખો દિવસે ને દિવસે વધારે નબળી પડી રહી હતી. As a result, she could not see clearly. અને પરિણામ સ્વરૂપે એના ટીચર સ્પષ્ટ રીતે જોઈ શકતા નથી. She was brave enough to fight against her problem. અને એના ટીચર હિંમતવાળા હતા અને તે સમસ્યા સામે ઝઝૂમતા પણ હતા. બટ આઈ વોઝ સોરી બિકોઝ શી ડીડ નોટ હીડ ટુ હર પ્રોબ્લેમ ઓફ હર આઈસ. અને તેમના ટીચરે પોતાની જાત પ્રત્યે જરાય ધ્યાન આપ્યા વિના હેલન કેલરને ભણાવવાનું એટલે મદદ કરવાનું શરૂ રાખ્યું હોય છે. એન્ડ ઇન્સ્ટેડ શી કન્ટિન્યુ ટુ હેલ્પ મી, એમને ભણાવવાનું શરૂ જ રાખે છે. એન્ડ એટ લાસ્ટ માય ટીચર લોસ્ટ હર આઈસાઇટ કમ્પ્લીટલી. અને પછી છેવટે મિસ સુલિવાન જે હોય છે એમની દ્રષ્ટિ ગુમાવી બેસે છે. એન્ડ બીકેમ બ્લાઇન્ડ બાય ધ યર 1935. અને છેલ્લે 1935માં મિસ સુલિવાન સંપૂર્ણપણે અંધ થઈ ગયા હતા. એન્ડ સી સેક્રિફાઈસ હર આઈસાઇટ ફોર મી. અને ખરેખર મિસ સુલિવાને હેલન કેલર માટે
પોતાની દ્રષ્ટિનું બલિદાન આપ્યું. વોટ અ ગ્રેટ સેક્રિફાઈસ ઇટ વોઝ. તો કેટલું ભવ્ય બલિદાન છે એવું હેલન કેલરના મોઢામાંથી શબ્દ નીકળી પડે છે. ઇફ સી હેડ નોટ સપોર્ટેડ એન્ડ એન્કરેજ મી ટુ લર્ન. સપોર્ટેડ એટલે ટેકો આપવો અને એન્કરેજ પ્રોત્સાહન આપવું. જો મિસ સુલીવાને હેલન કેલરને ભણવા માટે પ્રોત્સાહન અને આધાર આપ્યા ન હોત તો આઈ વુડ નોટ હેવ એન્જોય ધ બ્યુટી ઓફ ધ વર્લ્ડ. તો આ વિશ્વના સૌંદર્યને હું માણી શકી ન હોત એવું હેલન કેલર અહીં એના શબ્દોમાં કહે છે. સો આઈ કેન નોટ થિંક માય સેલ્ફ અપાર્ટ ફ્રોમ હર. અને એટલા માટે હું મારી જાતને તેમનાથી અલગ કલ્પી શકતી નથી. સો માય હાર્ટ ઓલવેઝ સ્પીક આઈ લવ યુ ટીચર. અને એટલા માટે જ મારું હૃદય હંમેશા બોલી ઉઠે છે કે ગુરુજી હું તમને પ્રેમ કરું છું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો અહીં આ પાઠ પૂર્ણ થઈ જાય છે. અને આ પાઠની અંદર એક શિક્ષકનું બાળકના જીવનમાં શું રોલ હોય છે તેની વાત કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો જીવનની અંદર ક્યારે પણ આપણે નિરાશ ન થવું જોઈએ. તમારી પાસે જે કંઈ પણ એબિલિટી છે એનો ઉપયોગ કરીને તમે દુનિયાને બતાવી શકો કે તમે સક્ષમ છો. તો જીવનની અંદર આવા ગુરુજી આપણને પણ મળી જાય તો આપણે પણ એમનો આભાર માનવો જોઈએ. જેમ કે અહીં હેલન કેલર એના ટીચર મિસ સુલીવાનનો આભાર માને છે. તો વિદ્યાર્થી મિત્રો હું આશા રાખું છું કે આ ચેપ્ટર તમને ખૂબ જ સારી રીતે સમજાઈ ગયું હશે.